હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરવાના છીએ 9 ફેબ્રુઆરીના અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક ક્વેશ્ચન લાસ્ટ કરંટ અફેરના વિડીયોમાંથી તમારા માટે. ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ કઈ સંસ્થા દ્વારા દુશ્મન દેશો દ્વારા ભારતમાં જાસૂસી કરવા માટે મોકલવામાં આવતા ડ્રોનનો નાશ કરવા માટે D4 એન્ટી ડ્રોન સિસ્ટમ છે આ વિકસિત કરવામાં આવી છે? આ કઈ સંસ્થાએ વિકસિત કરી છે? તો સંસ્થા માટે તમને ઓપ્શન આપેલા છે: હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, સ્કાય રૂટ એરોસ્પેસ, DRDO કે પછી ISRO. તો તમને ઓપ્શન આપેલા છે, તમારો આન્સર કોમેન્ટમાં લખવાનું છે. સાથે સાથે તમારે એ પણ કહેવાનું છે કે આ ટોપિકમાં આપણે બીજા કયા કયા અગત્યના મુદ્દાઓ ડિસ્કસ કરેલા હતા. તો જેટલું પણ તમને યાદ રહેતું હોય એ બધું જ તમારે આમાં ડિસ્કસ કરવાનું છે કમેન્ટ બોક્સની અંદર. શરૂ કરીએ આજનો વિડીયો 9મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર છે એના હેઠળ પાકિસ્તાને કેટલા મેગાવોટનો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવેલો છે? હાલમાં જ એનું ઉદ્ઘાટન કરેલું હતું પાકિસ્તાને. તો હાલમાં જ છે આ ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર હેઠળ છે 1100 મેગાવોટનો જે પાવર પ્લાન્ટ છે, ન્યુક્લિયર પાવર પ્લાન્ટ, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ આ ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર હેઠળ 1100 મેગાવોટનો ઇકોનોમિક કોરિડોર છે, બરાબર, એ હાલમાં જ પાકિસ્તાને લોન્ચ કર્યો છે. આ જે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, બરાબર, એનું કુલ કોસ્ટિંગ આવેલું છે $2.7 બિલિયન. તો $2.7 બિલિયન ના ખર્ચે આખો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ તૈયાર થયો છે. અને આ પ્રોજેક્ટ આખો ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોરનો એક ભાગ છે, બરાબર. તો આ જે કોરિડોર છે, બરાબર, એ ક્યાંથી, પહેલા થોડો કોરિડોરની પણ વાત કરી લઈએ કે આ જે ચીન પાકિસ્તાન કોરિડોર છે, ઓકે, તો એ ક્યાંથી શરૂ થાય છે? તો પાકિસ્તાનના ગ્વાદર બંદરથી આ જે ઇકોનોમિક કોરિડોર છે શરૂ થાય છે, જે પાકિસ્તાનના બલુચિસ્તાનની અંદર આવેલું છે. અને ત્યાંથી ક્યાં સુધી જાય છે? તો કઈ કે શિનચિયાંગ પ્રોવિન્સ સુધી જાય છે, ચીનના શિનચિયાંગ પ્રોવિન્સ સુધી જાય છે. ક્લિયર? તો આ આખો ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર છે. બાકી ચીને હમણાં જ હાઇડ્રોજનથી ચાલતી ટ્રેનનું પણ ઉદ્ઘાટન કરેલું હતું. ચીન બીજો વિશ્વનો એવો દેશ બન્યો કે જ્યાં હાઇડ્રોજનથી ચાલતી ટ્રેન છે એ શરૂ થઈ. ઓકે, અને ભારતમાં પણ આપણે ડિસેમ્બર 2023 સુધીમાં હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી ટ્રેન આવી જશે, બરાબર. તો ડિસેમ્બર 2023 સુધીમાં આવશે. આ ટ્રેનને નામ આપેલું વંદે મેટ્રો. ક્લિયર? તો એ પણ યાદ રાખશો. અને બાકી પાકિસ્તાનમાં સૌથી પહેલી ફિલ્મ, અત્યાર સુધીમાં પાકિસ્તાનની એક પણ ફિલ્મને ઓસ્કરમાં નોમિનેશન નહોતું મળેલું. અત્યારે સૌથી પહેલી ફિલ્મને નોમિનેશન મળ્યું છે. એ ફિલ્મનું નામ છે જોયલેન્ડ. તો આટલા અગત્યના મુદ્દામાંથી યાદ રાખજો. એના પછીનો ક્વેશ્ચન, મોર્નિંગ કેન્સલેન્ટ દ્વારા જાહેર કરવામાં આવેલા ગ્લોબલ લીડર એપ્રુવલ સર્વેક્ષણ, આ સર્વેક્ષણ અનુસાર વિશ્વના સૌથી લોકપ્રિય નેતા કોણ બન્યું છે? તો હાલમાં જ આ ગ્લોબલ લીડર એપ્રુવલ સર્વેક્ષણ કરવામાં આવેલું હતું. અને આ સર્વેક્ષણ અનુસાર છે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા બનેલા છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ આ મોર્નિંગ કન્સલ્ટેન્ટ દ્વારા છે આ ગ્લોબલ લીડર એપ્રુવલ સર્વેક્ષણ છે કરવામાં આવેલું હતું. અને એમાં વિશ્વના સૌથી લોકપ્રિય નેતાઓમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એ પહેલા સ્થાન ઉપર રહેલા છે. તમે ઇમેજમાં જોવો છો, ટોટલ 78 રેટિંગ સાથે છે આપણા પ્રધાનમંત્રી વિશ્વમાં પહેલા સ્થાને છે. બીજા ક્રમ ઉપર તમે આજે સજ્જન જોવો છો અહીંયા, બરાબર, એ મેક્સિકોના રાષ્ટ્રપતિ છે. એમનું નામ છે એન્ડ્રેસ મેન્યુઅલ લાપેઝ ઓબ્રાડોર. બરાબર, નામ થોડુંક અટપટું છે પણ યાદ રાખજો, એન્ડ્રેસ મેન્યુઅલ લોપેઝ એબ્રાડોર. ઓકે, તો આ બીજા સ્થાન ઉપર રહેલા છે. ત્રીજા સ્થાન ઉપર રહેલા છે સ્વિટ્ઝરલેન્ડના રાષ્ટ્રપતિ, એમનું નામ છે એલેન બેર્સેટ. ઓકે, આ ત્રીજા ક્રમ ઉપર છે. બાકી તમે અમેરિકાના રાષ્ટ્રપતિ જોશો તો બહુ દૂર છે, 7મા ક્રમ ઉપર. ઓકે, તો એ 7મા સ્થાન ઉપર છે. બાકી ચોથા સ્થાન ઉપર અહીં તમે જોવો છો એ ઓસ્ટ્રેલિયાના રાષ્ટ્રપતિ છે એન્થોની અલ્બનીસ. બરાબર, થોડાક ઝંડા જોઈને પણ આઈડિયા આવી જવો જોઈએ, બરાબર, અમેરિકાનો અને ઓસ્ટ્રેલિયાનો. બરાબર, બાકી ઇન્ડિયાનો તો બધાને આવડે. ઓકે, તો આ રેન્કિંગ છે. આ રેન્કિંગમાંથી તમારે એટલું યાદ રાખવાનું છે. એના પછીનો બહુ જ અગત્યનો ક્વેશ્ચન, વોડાફોન આઈડિયા માટે નીચેનામાંથી
કોણ સૌથી મોટો શેર ધારક અથવા તો શેર હોલ્ડર બન્યું છે? તો વોડાફોન આઈડિયા માટે સૌથી વધારે મોટા શેર હોલ્ડર તરીકે હવે કોણ બની ગયું છે? ક્વેશ્ચન એવો છે, બરાબર. તો ભારત સરકારે અત્યારે વોડાફોન આઈડિયાના 33% શેર લઈ લીધા છે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન સી, ભારત સરકાર. શું થયું છે આખું હું તમને સમજાવું. તો હાલમાં જ વોડાફોન આઈડિયાના સૌથી મોટા શેર ધારક તરીકે ભારત સરકાર, આપણી કેન્દ્ર સરકાર સૌથી મોટી શેર ધારક બની છે આ વોડાફોન આઈડિયા કંપનીની અંદર. ઓકે, સપ્ટેમ્બર 2020 ની વાત છે. વોડાફોન અને આઈડિયાનું મર્જર થઈ ગયું હતું. ઓકે, અને સપ્ટેમ્બર 2020 માં આનું મર્જર થઈ ગયું, પછીથી આ વોડાફોન આઈડિયા બની ગઈ. પહેલા બંને અલગ કંપની હતી, વોડાફોન અને આઈડિયા, આપણને બધાને ખબર છે. સપ્ટેમ્બર 2020 માં બંનેનું મર્જર થઈ ગયું, પછી એક કંપની થઈ ગઈ વોડાફોન આઈડિયા. ઓકે, હવે થયું એવું કે આ કંપનીએ ઘણી બધી લોન લઈ લીધી ભારત સરકાર પાસેથી. લોનનો આંકડો છે 16,000 કરોડનો. ઓકે, 16,000 કરોડ એટલો મોટો આંકડો છે, હવે ચૂકવવા માટે સક્ષમ નથી. તો ભારત સરકારે શું કર્યું, આની અંદરથી થોડી ભાગીદારી લઈ લીધી, બરાબર. થોડા શેર હોલ્ડર એટલે કે કંપનીના શેર ખરીદી લીધા, બરાબર, કે જેથી છે કંપનીની થોડીક હેલ્પ થઈ જાય. તો 16,000 કરોડનો કંપની ઉપર કર્જ છે, કંપની ચૂકવવા માટે અસમર્થ છે. આથી સરકારે શું કર્યું, એને બચાવવા માટે 33% ભાગીદારી ખરીદી લીધી. ઓકે, તો હવે ભારત સરકાર પાસે 3 ટેલિકોમ કંપની થઈ ગઈ. એક તો BSNL, બીજી થઈ ગઈ MTNL, ઓકે, અને બીજી થઈ ગઈ વોડાફોન આઈડિયા. ક્લિયર? તો ટોટલ સૌથી વધારે શેર હોલ્ડિંગ અત્યારે વોડાફોન આઈડિયાની અંદર ભારત સરકાર પાસે છે. 33% શેર હોલ્ડિંગ છે, એટલે કંપની ભારત સરકારની છે એક સાઈડથી, એમ પણ કહી શકીએ આપણે, બરાબર. બીજા ક્રમે સૌથી વધારે ભાગીદારી છે એ વોડાફોનની છે, એ 28.5% છે, અને ત્રીજા ક્રમ પર આદિત્ય બિરલા ગ્રુપની ભાગીદારી છે. આ આદિત્ય બિરલા ગ્રુપ ક્યાંથી આવ્યું, તમને એવો પ્રશ્ન થશે. તો જે આઈડિયા કંપની હતી આદિત્ય બિરલા ગ્રુપની હતી, બરાબર. તો એની 17.5% ભાગીદારી છે. ઓકે, હાલની ટકાવારી યાદ રાખો, જૂની ટકાવારી યાદ રાખવાની જરૂર નથી, બરાબર. પહેલા આમની 40% ઉપર કઈક હતી વોડાફોનની, અને આમની કઈક 30% ઉપર હતી, પણ હવેની યાદ રાખો તો પણ ચાલશે, બરાબર. તો અત્યારે ભારત સરકારની સૌથી વધારે 33% છે, બરાબર. બીજા ક્રમે વોડાફોનની અને ત્રીજા ક્રમે આદિત્ય બિરલા ગ્રુપની. ક્લિયર એટલું આમાંથી? ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે એ પણ અગત્યનો છે તમારી પરીક્ષા માટે. ગ્રેમી એવોર્ડ એની હાલમાં જ કેટલામી આવૃત્તિના પુરસ્કારો જાહેર કરવામાં આવેલા છે? તો ગ્રેમી એવોર્ડ જાહેર કરવામાં આવેલા છે. સંગીતના સૌથી મોટા એવોર્ડ ગણવામાં આવે છે અને ગ્રેમી એવોર્ડને વૈશ્વિક લેવલના. તો આ 65મી આવૃત્તિ હતી, તો 65 આપણો આન્સર આવશે. ગ્રેમી એવોર્ડનું 65મું સંસ્કરણ જાહેર કરવામાં આવેલું છે, અને આમાં એક ભારતીય વ્યક્તિને પુરસ્કાર મળેલો છે 65માં ગ્રેમી એવોર્ડના. એમને યાદ રાખીશું, રિકી કેઝ નામ છે. ઓકે, અને પ્રધાનમંત્રીએ એમને ટ્વિટરના માધ્યમથી શુભેચ્છા પણ પાઠવેલી છે. તો એમને કઈ કેટેગરીમાં મળેલો, તો કે સર્વશ્રેષ્ઠ ઇમર્સિવ ઓડિયો આલ્બમની શ્રેણીમાં એમને આ પુરસ્કાર મળેલો. રિકી કેઝને સર્વશ્રેષ્ઠ ઇમર્સિવ ઓડિયો આલ્બમની કેટેગરીમાં એમને આ પુરસ્કાર મળેલો છે. ક્લિયર અહીં સુધી? અને અત્યાર સુધીમાં એમણે કુલ કેટલી વખત ગ્રેમી એવોર્ડ જીત્યા છે? રિકી કેઝની વાત કરું, ભારતીય વ્યક્તિ છે, અત્યાર સુધીમાં 3જો ગ્રેમી એવોર્ડ એમણે મેળવી લીધો છે, બરાબર. બાકી હવે ગ્રેમી એવોર્ડ તમે જોશો ને, તો તમને વેબસાઇટ જોશો ન્યૂઝની, ઓકે, તમે ન્યૂઝપેપર રીડ કરશો તો એમાં ઘણા બધા ગ્રેમી એવોર્ડ તમે આપી દીધા હશે કદાચ, બરાબર. અને કોઈ પણ ન્યૂઝનો આર્ટિકલ રીડ કરશો તો એમાં પણ તમને ઘણા બધા લોટ્સ ઓફ ગ્રેમી એવોર્ડ આપી દીધા હશે. કામના કેટલા? તો હું તમને 4 ગ્રેમી એવોર્ડ યાદ રાખવા માટે સજેશન કરું છું. તમારો ક્વેશ્ચન આવવાનો હશે તો 4 માંથી જ આવી જશે, અથવા તો આ મારી એક સ્લાઇડમાંથી જ આવી જશે. ઓકે, તો બહુ લાંબુ વધારે પડતું આમાંથી યાદ રાખવાની કઈ જરૂરિયાત નથી, માત્ર આ 4 પોઈન્ટ યાદ રાખો. અને મેં તમને એક ભારતીય વ્યક્તિને મળેલો છે એનું નામ યાદ રાખો. તો એક તો છે રેકોર્ડ ઓફ ધ યર નો પુરસ્કાર, એ લીઝોને મળેલો છે. રેકોર્ડ ઓફ ધ યર કોને મળેલો છે? તો કે લીઝોને. આલ્બમ ઓફ ધ યર કોને મળેલો છે? હેરી સ્ટાઇલસને આ આલ્બમ ઓફ ધ યર મળેલો છે, હેરીસ હાઉસ માટે. પછી સોંગ ઓફ ધ યર કયું બન્યું? તો કે લીઝો. ઓકે, અને બાકી બેસ્ટ ન્યૂ આર્ટિસ્ટ નો એવોર્ડ મળેલો છે સમરાજોઈને. ઓકે, તો આ ખાસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખશો તો તમારો ક્વેશ્ચન મારા ખ્યાલથી એટલામાંથી નીકળી જવું જોઈએ. ઓકે, મારી દ્રષ્ટિએ મને આમાંથી એટલું અગત્યનું લાગેલું. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ નેશનલ આઈસ હોકી ચેમ્પિયનશિપ નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? હાલમાં જ નેશનલ આઈસ હોકી ચેમ્પિયનશિપ ક્યાં થઈ હતી? આ થઈ હતી લદ્દાખમાં. ઓપ્શન ડી આપણો આન્સર થશે. આ નેશનલ આઈસ હોકી ચેમ્પિયનશિપ નું આયોજન લદ્દાખમાં થયેલું, અને 12મી આવૃત્તિ હતી આ વખતે. અને આનું ટાઇટલ કોણે જીતેલું? આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સે. તો
આ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીતેલું, મેઇન ક્વેશ્ચન એવો પણ પૂછે. તો નેશનલ આઈસ હોકી ચેમ્પિયનશિપ હાલમાં આનું આયોજન પણ થઈ ગયું, સમાપન પણ થઈ ગયું, અને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી લીધું ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સે, જેના અત્યારે ડાયરેક્ટર જનરલ છે અનિશ દયાલ સિંહ. તો અનિશ દયાલ સિંહ ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સના અત્યારે ડાયરેક્ટર જનરલ પણ છે. બાકી આ જ એરિયાની અંદર લદ્દાખની બાજુમાં જ જમ્મુ કાશ્મીરની અંદર ગુલમર્ગ ખાતે ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ નું પણ આયોજન થવાનું છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ નહીં, વિન્ટર ગેમ્સ, મારે મિસ્ટેક છે, વિન્ટર ગેમ્સ નું આયોજન થવાનું છે. તો ત્યાં એક મેસ્કોટ જાહેર કરેલો છે હાલમાં જ આપણા કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે. મેં તમને કીધું હતું કે ઘણું બધું સર્ચ કરવાનો પ્રયાસ કરેલો કે મેસ્કોટનું નામ શું છે, બરાબર, એ આઈડિયા નહોતો આવતો. પણ એકચ્યુઅલમાં કોઈ નામકરણ નથી રાખેલું, જસ્ટ ખાલી એવું ડિક્લેરેશન આપેલું છે કે આ સ્નો લેપર્ડ છે, મેસ્કોટ છે, બરાબર. તો હાલમાં એવું ડિક્લેરેશન આપ્યું છે, કોઈ સ્પેસિફિક નામ નથી આપ્યું. નહીતર પેલું માની લો કે હોકી માટે ઓલી નામનો કાચબો હતો, બરાબર. તો એવી રીતે આને ખાલી સ્નો લેપર્ડ જ કીધું છે, કોઈ સ્પેસિફિક નામ નથી રાખેલું અત્યાર સુધી. ઓકે, તો જમ્મુ કાશ્મીરના ગુલમર્ગની અંદર ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ માટે જે મેસ્કોટ છે તે સ્નો લેપર્ડ. ઓકે, તો આ પણ યાદ રાખીશું. હાલમાં જ હિલરી ક્લિન્ટન દ્વારા સેવા સાથે મળીને ક્લાઇમેટ ચેન્જના સામે લડવા માટે મહિલાઓ માટે કેટલા ડોલરના ગ્લોબલ ક્લાઇમેટ રેઝિલિયન્ટ ફંડ છે, રેઝિલિયન્સ ફંડ, એની જાહેરાત કરવાની છે. હિલરી ક્લિન્ટન, બરાબર, ભૂતપૂર્વ અમેરિકાના રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટનના પત્ની છે. ભારતમાં આવેલા સેવા સાથે મળીને એમણે એક ફંડ શરૂ કર્યું, ગ્લોબલ ક્લાઇમેટ રેઝિલિયન્સ ફંડ. ઓકે, તો આમાં $50 મિલિયન જાહેર કર્યા. ફંડની રકમ $50 મિલિયન છે. આ $50 મિલિયન છે મહિલાઓ માટે આપવામાં આવશે. આર્થિક રૂપે સહાય મળશે. કેવી મહિલાઓને મળશે? તો જે ક્લાઇમેટ ચેન્જને રોકવાનો પ્રયત્ન કરે છે એવી મહિલાઓને આર્થિક રૂપે મદદ મળી રહે એ માટે $50 મિલિયન ની રકમ છે આની અંદર જાહેર કરવામાં આવેલી છે. અને હાલમાં જ તમને ખબર હોય તો આ સેવાનો 50મો સ્થાપના દિવસ કહેવાય. સેવા ભારતીય સંસ્થા છે અને આ સેવાની શરૂઆત કરનાર કોઈ વ્યક્તિ હોય તો એ આપણા ગુજરાતી મહિલા છે, જેનું નામ છે ઈલાબેન ભટ્ટ. હાલમાં જ એમનું નિધન થઈ ગયું હતું, તો એમના રિલેટેડ પરીક્ષામાં કદાચ એકાદો ક્વેશ્ચન મારા ખ્યાલથી જીપીએસસી માં પણ પૂછાઈ ગયો છે. તો ઈલાબેન ભટ્ટ, ઓકે, એમને આ સેવા નામની સંસ્થા શરૂ કરી હતી, જેનું પૂરું નામ છે સેલ્ફ એમ્પ્લોયડ વુમન્સ એસોસિએશન. તો હાલમાં જ આને 50 વર્ષ પૂરા થયા છે. એના અવસર ઉપર આ હિલરી ક્લિન્ટન ભારતમાં આવેલા અને એમણે આ ફંડની શરૂઆત કરેલી. ફંડનું નામ છે ગ્લોબલ ક્લાઇમેટ રેઝિલિયન્સ ફંડ. ક્વેશ્ચનમાં તમને ફંડનું નામ પણ પૂછી શકે. ક્લિયર? ચલો, એના પછીનો આ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. આજના લેક્ચરમાં ઘણા બધા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આવી ગયા. જેમ કે અહીંયા તમે જોવો છો અત્યારે સૂર્યમંડળનો સૌથી વધુ ચંદ્ર ધરાવતો ગ્રહ કયો બનેલો છે? અત્યાર સુધી તમે એવું સાંભળેલું હશે. 2019 પછી જો તમે તૈયારી ચાલુ કરેલી હોય તો દરેકના માઇન્ડમાં સૌથી વધુ ચંદ્ર ધરાવતા ગ્રહમાં શનિનું નામ હશે, બરાબર. સૌથી વધુ ચંદ્ર ધરાવતો ગ્રહ તમારા મતે શનિ હશે. શનિમાં અત્યાર સુધી 82 ચંદ્ર હતા. કેટલા હતા? તો કે 82, બરાબર. ગુરુમાં હતા 80. હવે હાલમાં જેવી શોધ થઈ, ગુરુમાં બીજા વૈજ્ઞાનિકોએ નવા 12 ચંદ્ર શોધી કાઢ્યા. તો હવે ગુરુના થઈ ગયા ટોટલ 92 ચંદ્ર, બરાબર. તો સૌથી વધારે ચંદ્ર ધરાવતો ગ્રહ બની ગયો ગુરુ. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. તો જીકે ની બુક હોય તો એમાં કરેક્શન કરી લેજો, બરાબર. અત્યારે સૌથી વધુ ચંદ્ર ધરાવતો ગ્રહ હવે કયો થઈ ગયો છે? તો કે ગુરુ. 2019 પહેલા ગુરુ જ હતો. પાછળથી શનિમાં નવા ઘણા બધા ચંદ્ર મળી ગયા. પછી 2019 પછી શનિ સૌથી વધુ ચંદ્ર ધરાવતો ગ્રહ બની ગયો. અને હવે ફરી પાછો હવે ગુરુમાં નવા ચંદ્ર મળ્યા, તો હવે ગુરુ પાછો સૌથી વધુ ચંદ્ર ધરાવતો ગ્રહ બની ગયો. ઇન શોર્ટ, કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે હવે સૌથી વધારે ચંદ્ર ધરાવતો ગ્રહ કયો બન્યો? તો કે ગુરુ. 12 નવા ચંદ્ર શોધાયા વૈજ્ઞાનિકોએ. તમે નાસાની ઓફિશિયલ વેબસાઇટ જોશો, બરાબર. તો નાસાની ઓફિશિયલ વેબસાઇટમાં પણ તમને અત્યારે શનિના 82 ચંદ્ર દેખાશે, બરાબર. અને બાકી તમે ગુરુના ચંદ્ર જોશો તો એના અંદર કુલ 80 ચંદ્ર જોવા મળશે. ક્લિયર? તો નાસાની વેબસાઇટમાં પણ અત્યારે આ ઓફિશિયલ આંકડો છે, બરાબર. અને હવે આની અંદર અપડેટ જોવા મળશે તમને. 12 નવા ચંદ્ર શોધાઈ ગયા છે, બરાબર. અને હવે ગુરુના કેટલા થઈ ગયા? તો કે 92 ચંદ્ર થઈ ગયા. તો આ સાથે ગુરુ સૌથી વધારે ચંદ્ર ધરાવતો ગ્રહ બની ગયો. હવે સૌથી વધારે ચંદ્ર માટે ઘણીવાર જીપીએસસી ના પેપરની અંદર છે ચંદ્ર એવો ઉલ્લેખ ન કરેલો હોય, કુદરતી ઉપગ્રહ, નેચરલ સેટેલાઇટ એવો ઉપગ્રહ કરેલો હોય, બરાબર, એવો ઉલ્લેખ કરેલો હોય. તો આ
ખાસ ધ્યાન રાખજો, ચંદ્રની જગ્યાએ કદાચ તમને શબ્દમાં કુદરતી ઉપગ્રહ પણ જોવા મળે, નેચરલ સેટેલાઇટ પણ જોવા મળી શકે છે. તો એમાં કન્ફ્યુઝ થવાની કઈ જરૂરિયાત નથી. પ્રશ્ન તમને એવી રીતે પૂછાય કે સૌથી વધુ કુદરતી ઉપગ્રહ ધરાવતો ગ્રહ કયો, તો એમાં પણ આવશે જવાબ ગુરુ. ક્લિયર? તો આ પણ યાદ રાખીશું. બાકી થોડાક સોલર સિસ્ટમ ને લગતા અગત્યના જીકે ના ક્વેશ્ચન જોઈ લઈએ. જેમ કે સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ પૂછે તો એ ગુરુ છે. સૂર્યમંડળનો સૌથી સૂર્યની નજીકનો ગ્રહ પૂછે તો એ બુધ છે. બરાબર? સૂર્યમંડળનો સૂર્યથી સૌથી દૂરનો ગ્રહ પૂછે, બરાબર, તો એ નેપચ્યુન છે. અને સૂર્યમંડળનો સૌથી નાનો ગ્રહ પૂછે તો એ પણ બુધ છે. ક્લિયર? તો આ આટલા જીકે ના સંદર્ભમાં પણ 4-5 પોઈન્ટ યાદ રાખજો, આમાંથી પણ તમારા ક્વેશ્ચન બની શકે. ચલો એના પછી થોડા ક્વિક ન્યૂઝમાં 8 ક્વેશ્ચનનો અભ્યાસ કરી લઈએ આજના દિવસમાં. તો આમાં માત્ર એવા ક્વેશ્ચન હશે કે જેના માટે ખાલી પ્રશ્ન અને જવાબ બે જ વસ્તુ આપણા માટે કામના હશે. બાકી બીજી કોઈ વિસ્તૃત માહિતી આપણે એમાં ચર્ચા કરતા નથી. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, એરોન ફિચ એમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી, બરાબર, તો એ કયા દેશના ખેલાડી છે? આમાં બીજું વધારે કંઈ કહેવા જેવું થતું ન હોય એટલે માત્ર ખાલી ક્વેશ્ચન જ આપણે કામનો હોય. તો આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી એરોન ફિચે નિવૃત્તિ લઈ લીધી, એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશે ચીનના જાસૂસી બલૂન છે એને ડિસ્ટ્રોય કર્યું છે? ચીન છે એને એક જાસૂસી બલૂન મૂકેલો હતો અમેરિકાની સરહદમાં, તો એ અત્યારે અમેરિકાએ એને ડિસ્ટ્રોય કરી નાખેલો, બરાબર, તો એ પણ એક મુદ્દો ચર્ચામાં હતો. હાલમાં જ ભારતે કયા દેશ અથવા તો સંગઠન સાથે મળીને ટ્રેડ એન્ડ ટેકનોલોજી કાઉન્સિલ અંતર્ગત 3 વર્કિંગ ગ્રુપની રચના કરી છે? તો ટ્રેડ એન્ડ ટેકનોલોજી કાઉન્સિલ અંતર્ગત 3 વર્કિંગ ગ્રુપ બનાવવામાં આવેલા છે ભારત અને યુરોપિયન યુનિયન બંને વચ્ચે. તો આન્સર આવશે યુરોપિયન યુનિયન. હાલમાં જ યુનેસ્કો દ્વારા ભારતની કઈ વિશ્વવિદ્યાલયને વિશ્વની સૌપ્રથમ લિવિંગ હેરિટેજ વિશ્વવિદ્યાલયનો દરજ્જો આપવામાં આવશે? હજી મળેલો નથી, આવનારા સમયની અંદર મળી જશે, બરાબર. તો આ ડિક્લેરેશન આવી ગઈ છે. યુનેસ્કો દ્વારા ભારતની જે વિશ્વ ભારતી વિશ્વવિદ્યાલય છે એને વિશ્વની સૌપ્રથમ લિવિંગ હેરિટેજ સાઇટનો દરજ્જો મળશે. લિવિંગ હેરિટેજ સાઇટ, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું. ભારતની તો પહેલી છે જ, સાથે સાથે વિશ્વની પણ સૌથી પહેલી બનશે. હાલમાં જ ભારતના સ્વદેશી નિર્મિત એરક્રાફ્ટ કેરિયરનું નામ જણાવો, જે હાલમાં જ એમાં લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ છે એનું ટેક ઓફ અને લેન્ડિંગ કરવામાં આવ્યું. આપણને બધાને ખબર છે કે હવે INS વિક્રાંત છે, બરાબર, આનું કમિશન થઈ ગયું છે ભારતીય સેનાની અંદર. તો અત્યારે ત્યાં એક લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ છે, તેમાં આ એરક્રાફ્ટ કેરિયરમાંથી એનું ટેક ઓફ કરવામાં આવેલું અને પછી લેન્ડિંગ પણ આની અંદર કરવામાં આવેલું. તો આ INS વિક્રાંત છે એનું નામ છે. બાકી આને બનાવ્યું કોણે એ પણ યાદ રાખી લો. કોચી શિપયાર્ડ લિમિટેડે આનું નિર્માણ કરેલું, તો એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. ચલો એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ ભારતીય ક્રિકેટર મોન્ટી દેસાઈ એમને કયા દેશની રાષ્ટ્રીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મોન્ટી દેસાઈને નિયુક્ત કરવામાં આવેલા છે નેપાળના રાષ્ટ્રીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે. તો આન્સર આવશે નેપાળ. હાલમાં જ ઇન્ટરનેશનલ સીબેટ ઓથોરિટી દ્વારા છે કયા દેશને પાયોનિયર ઇન્વેસ્ટર તરીકે પસંદ કરવામાં આવેલું છે? તો ઇન્ટરનેશનલ સીબેટ ઓથોરિટી દ્વારા છે આપણા દેશ ભારત અને પાયોનિયર ઇન્વેસ્ટર તરીકે પસંદ કરવામાં આવેલું છે. અને લાસ્ટ ક્વેશ્ચન, રેલવે મંત્રાલય દ્વારા પુણે નાસિક સેમી હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. તે મહારાષ્ટ્રના કુલ કેટલા જિલ્લામાંથી પસાર થશે? તો એ મહારાષ્ટ્રના કુલ 3 જિલ્લામાંથી પસાર થશે. બાકી જતા પહેલા આપ સૌને જણાવી દઉં કે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે. પ્લે સ્ટોરમાં પણ ડાયરેક્ટલી તમે સર્ચ કરી શકો છો સ્ટાર એજ્યુકેશન, અથવા તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આની લિંક મળી જશે, તો ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. હાલમાં જ લેટેસ્ટ મેં ફેબ્રુઆરીનો અંક પબ્લિશ કરેલો છે. અહીં તો ભલે જાન્યુઆરીનો બતાવેલો છે, પણ ફેબ્રુઆરીનો ફર્સ્ટ વીકનો પણ આપણે લેટેસ્ટ અંક અવેલેબલ કરી દીધો છે એપ્લિકેશનની અંદર. સાથે સાથે બજેટની ટેસ્ટ લેટેસ્ટ અપલોડ કરી છે, યુનિટ ટેસ્ટ બજેટ માટે રાખેલી છે. આ ઉપરાંત અત્યારે ફેબ્રુઆરીના વીક 1 ની પણ યુનિટ ટેસ્ટ અપલોડ થઈ ચૂકી છે. તો જે લોકો મારા પેઇડ યુઝર છે એ લોકો આ બધું એક્સેસ કરી શકે છે, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.